સંધાન ઓલ ગુજરાત ઇન્ટિગ્રેટેડ ક્લાસરૂમ. સેટેલાઇટના માધ્યમથી જોડતી કડી એટલે સંધાન. નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ ટુ ઓલ ઓફ યુ. માય સેલ્ફ ડૉક્ટર રાકેશ જોશી, શ્રીમતી આર્યમ પ્રજાપતિ આર્ટ્સ કોલેજમાં અંગ્રેજીના અધ્યાપક તરીકે એસોસિએટ પ્રોફેસર તરીકે છેલ્લા 15 વર્ષથી ફરજ બજાવી રહ્યો છું. મિત્રો, 2010માં GPSC દ્વારા લેવાયેલ એક્ઝામમાં મામલતદાર તરીકે મારું સિલેક્શન થયેલું. આજે સંધાનના માધ્યમથી GPSC એમ્પાવરિંગ એમ્પ્લોયબિલિટીના માધ્યમથી આપની સમક્ષ ભારતનું બંધારણ, ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન વિષય લઈને ઉપસ્થિત થયો છું. આપણે સાથે ચર્ચા કરશું. કોઈપણ પ્રકારના પ્રશ્નની મૂંઝવણ હોય તો આપ મને પૂછી શકો છો. આપ સ્ક્રીન ઉપર મારું પુસ્તક પણ આપે જોયું હશે. એ પુસ્તકના માધ્યમથી એ પુસ્તકમાં જે વિગતો, જે પારિભાષિક શબ્દો, જે બંધારણમાં મારી પોતાની પ્રિપેરેશન દરમિયાન જે કંઈ અઘરા શબ્દો હતા એમાં સરળ રીતે સમજાવવાનો પ્રયત્ન પણ કર્યો છે. સાથે સાથે અમારી કોલેજમાં મિત્રો ઉદિશા, વિવેકાનંદ સેન્ટર, કેરિયર કાઉન્સેલિંગ સેન્ટર, એન્ટ્રી ઇન સર્વિસીસ વગેરે સ્પર્ધાત્મક પરીક્ષાઓ અંતર્ગત માર્ગદર્શન પણ આપી રહ્યો છું. આચાર્ય શ્રી ડૉક્ટર જયેશભાઈ બારોટના માર્ગદર્શન હેઠળ પાટણ યુનિવર્સિટી ખાતે દીપચંદ ઘારડી ચેરમાં પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓ અંગેના વ્યાખ્યાન આપી રહ્યો છું. મિત્રો, ભારતનું બંધારણ વિષય ઉપર જ્યારે બોલવાનું થાય ત્યારે લોનો વિદ્યાર્થી ન હોવા છતાં પણ એક શોખ અથવા બંધારણ મારો શોખ હોવાના કારણે આપની સમક્ષ આ વિષય લઈને ઉપસ્થિત થયો છું. તો આપણે સૌ સાથે મળીને આ વિષય ઉપર ચર્ચા કરીએ. આપણા દેશનું બંધારણ વિશે જો કહેવું હોય તો આપણા દેશના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ચોક્કસપણે યાદ કરવા જોઈએ. એમનો એક વિચાર આપની સમક્ષ મૂકી હું મારા વિષયને ન્યાય આપવાનો પ્રયત્ન કરીશ કે મિત્રો, આ જગતમાં જે કંઈ ઉથલપાથલ થાય છે, જે કંઈ ફેરફારો થાય છે, એ સર્વ ફેરફારો આપણા દ્વારા થતા હોય છે. માનવ જાતનો ઉદ્ધાર, આપણી જાતનો ઉદ્ધાર કરવા કોઈ આવવાનું નથી. આપણી જાતનો ઉદ્ધાર આપણે પોતે જ કરવાનો છે. અને એટલા માટે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. જો સંઘર્ષ કરશો તો ચોક્કસપણે સફળતા મળશે. આપણા વિષયની શરૂઆત કરીએ. બંધારણ વિશે જ્યારે કહેવું હોય ત્યારે આપણા દેશનું બંધારણ જનતા દ્વારા ચૂંટાયેલ બંધારણ સભા દ્વારા ઘડવામાં આવ્યું. આપણા બંધારણના ઘડવૈયાઓએ વિવિધ દેશોના, વિશ્વના જુદા જુદા દેશોના બંધારણનો ઝીણવટપૂર્વક અભ્યાસ કરી ખૂબ જ કુનેહપૂર્વક, ખૂબ જ એમાં જે કંઈ સારી બાબતો હતી, એમાં જે કંઈ ઉત્તમ તત્વો હતા એ લઈને બંધારણનું ઘડતર કર્યું. અને આપણા દેશના બંધારણ ઉપર જો કોઈની વધુ અસર હોય તો એ બ્રિટિશ પદ્ધતિની છે. સાથે સાથે વિશ્વના કોઈ પણ બંધારણ કરતાં ખૂબ જ મહત્ત્વનું અને સાથે સાથે એક મૂળભૂત લેખિત દસ્તાવેજ હોવાના કારણે લાંબામાં લાંબુ પણ બંધારણ છે. 520 પાનામાં લખાયેલ આ બંધારણ વિશે એકાદ કલાકમાં જો વાત કરવી હોય તો ખરેખર હું માનું છું ત્યાં તો સમય ઓછો જ પડે. પણ હું મારા વિષય ઉપર ન્યાય આપવાનો મિત્રો પ્રયત્ન કરીશ. ગાંધીજીએ પોતે પણ 1922માં કોંગ્રેસના એક અધિવેશનમાં કહેલું કે ભારતનું બંધારણ એ ભારતના લોકોની અપેક્ષા પ્રમાણેનું હોવું જોઈએ. એમાં લોકોની જે કંઈ મૂળભૂત જરૂરિયાતો, મૂળભૂત ફરજો અને સાથે સાથે એક સર્વાંગી વિકાસ, એક સાચા અર્થમાં કલ્યાણ રાજની ભાવના સાર્થક થાય એવું બંધારણ હોવું જોઈએ. અને બંધારણના ઘડવૈયાઓએ આ પ્રકારનું બંધારણ આપવાના જે પ્રયત્નો કર્યા છે એ ખરેખર સરાહનીય છે. બંધારણ સભાની મિત્રો વાત કરીએ તો બંધારણ સભાની શરૂઆત ઈસવીસન 1946માં એની પહેલી બેઠક મળેલી 9 ડિસેમ્બર 1946ના રોજ. એમાં 1946માં જે બેઠક મળી એમાં અસ્થાયી અધ્યક્ષ તરીકે ડૉક્ટર સચ્ચિદાનંદ સિંહાની પસંદગી કરવામાં આવી. એનું મૂળની વાત કરીએ તો ઈસવીસન 1935નો હિન્દ સરકારનો કાયદો એ બંધારણનું મૂળ છે. સાથે સાથે કેબિનેટ મિશન જે ભારતમાં 1946માં આવેલું, એમાં 3 સભ્યો હતા. એના અંતર્ગત એની ગાઈડલાઇન્સ પ્રમાણે બંધારણની રચના થઈ. 9 ડિસેમ્બર 1946ના રોજ સચ્ચિદાનંદ સિંહા અને ત્યારબાદ 11 ડિસેમ્બરના રોજ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદની બંધારણ સભાના કાયમી અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી. બંધારણમાં ઉદ્દેશ પ્રસ્તાવ રજૂ કરવા માટે જવાહરલાલ નહેરુએ પોતે ઉદ્દેશ પ્રસ્તાવ રજૂ કર્યો હતો. બંધારણીય સલાહકાર પણ હતા. એમાં BN રાવ સાહેબની પણ નિમણૂક કરેલી. સાથે સાથે સભ્ય સંખ્યાની વાત કરીએ તો કુલ 389માંથી 296 જેટલા બ્રિટિશ હિન્દના સભ્યો અને ત્યારબાદ 93 જેટલા દેશી રાજ્યોના સભ્યો પણ એમાં બંધારણની ઘડવાની કામગીરીમાં સક્રિય ભાગ લીધેલો. ત્યારબાદ બંધારણની પ્રારૂપ સમિતિ. મિત્રો, પ્રારૂપ સમિતિ વિશે ઘણા બધા અલગ અલગ રીતે પ્રશ્નો પૂછાતા હોય છે પરીક્ષાઓમાં. પ્રારૂપ સમિતિ એ જ ડ્રાફ્ટિંગ સમિતિ એ જ મુસદ્દા સમિતિ અને એ જ આ બંધારણની ખરડા સમિતિ. જ્યારે બંધારણની ખરડા સમિતિની વાત આવી ત્યારે બંધારણમાં
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કે જેમનું મહત્ત્વનું પ્રદાન રહ્યું છે. એમને પોતે ખરડા સમિતિના અધ્યક્ષ તરીકેની પોતે કામગીરી કરેલી અને એમાં અન્ય સભ્યોમાં એન ગોપાલાસ્વામી અય્યંગર, સાથે સાથે આપણા જે ગુજરાતની અસ્મિતાનો જેને જયઘોષ કર્યો, ઐતિહાસિક, સામાજિક અને પૌરાણિક નવલકથાઓમાં અને સાથે સાથે રાજકીય ક્ષેત્રે જેમનું મહત્ત્વનું પ્રદાન છે એવા મુનશી સાહેબ પણ એક આપણે બંધારણના સભ્ય હતા. એ ખરેખર ગુજરાત માટે ગૌરવની બાબત હતી. સૈયદ મોહમ્મદ અબ્દુલ્લા, ડીપી ખૈતાન અને બીએલ મિત્તર, આમ 7 સભ્યોની બનેલી બંધારણ સમિતિએ અનેક બેઠકોના અંતે 166 બેઠકો, 2 વર્ષ 11 મહિના 18 દિવસની 18 દિવસ દરમિયાન અનેક મથામણો, વિવિધ દેશોના બંધારણને એકઠું કરી એમાંથી જે કંઈ સારી બાબત હતી અને એ બધી બાબતો ભેગી કરી અને જે કંઈ ઉત્તમ એલિમેન્ટ્સ હતા એ એલિમેન્ટ્સનો સંકલિત કરી અને ત્યારબાદ 26 નવેમ્બર 1949ના દિવસે બંધારણ ઘડવાની કામગીરી પૂરી કરી. જ્યારે બંધારણ ઘડાયું એ દિવસને કાયદા દિન તરીકે ઓળખાયો ભારતના બંધારણમાં. અને એ બંધારણ ક્યારથી અમલમાં મૂકવું તો ભારતની પ્રજાએ એના 2 મહિના પછી એટલે કે 26 જાન્યુઆરી 1950ના રોજ ભારતનું બંધારણ ભારતની પ્રજાએ સ્વીકાર્યું અને ત્યારબાદ એ દિવસને આપણે પ્રજાસત્તાક દિવસ તરીકે કે ગણતંત્ર દિવસ તરીકે ઉજવીએ છીએ. સાથે સાથે મિત્રો, બંધારણ વિશે એ જમાનામાં આજથી લગભગ 63 વર્ષ પહેલાં 64 લાખ રૂપિયા જેટલો ખર્ચા અને અનેક બેઠકોના અંતે બંધારણ ઘડવાની કામગીરી પૂરી થઈ. એના લક્ષણોની વાત કરીએ તો ભારતનું બંધારણ લેખિત પદ્ધતિ અને દુનિયામાં લાંબામાં લાંબુ બંધારણ છે. સાથે સાથે સંસદીય અને પ્રમુખ પદ્ધતિવાળું હોવાથી સમવાય તંત્રનું હોવું છતાં એકતંત્રી. મિત્રો, સમવાય તંત્રનું હોવું છતાં એકતંત્રીનો અર્થ એવો થાય કે સમવાય તંત્ર કેટલીક સત્તાઓ કેન્દ્ર સરકારને આપેલી છે, ત્યારે કેટલીક સત્તાઓ રાજ્ય સરકારને આપેલી છે. પણ ક્યારેક કોઈ એવી પરિસ્થિતિ ઊભી થાય તો કેન્દ્ર સરકારની સત્તાઓ અથવા કેન્દ્ર સરકારની જે કંઈ બાબતો, એમની જે કંઈ કાયદા ઘડવા અંગેની એની સત્તાઓ એ આખરી રહે છે. ભારતનું બંધારણ પુખ્ત વય મતાધિકારને સ્વીકારે છે. પુખ્ત વય મતાધિકારને સ્વીકારવું એનો અર્થ એવો થાય કે 1989 પહેલાં 21 વર્ષની ઉંમરનો કોઈ પણ નાગરિક મત આપી શકતો. ત્યારબાદ બંધારણમાં 86માં સુધારો કરવામાં આવ્યો અને અંતર્ગત હાલમાં 18 વર્ષથી ઉપરનો કોઈ પણ ભારતનો નાગરિક પોતે ભારતનું નાગરિકત્વ ધરાવતો હોય તો એ પોતાના મનપસંદ ઉમેદવારને કોઈ પણ પ્રકારના પ્રલોભન વગર પોતે ચૂંટી શકે છે અને પોતે નાગરિક તરીકે મત આપવાનો અધિકાર પણ ધરાવે છે. ભારત બિનસાંપ્રદાયિક, સાર્વભૌમ, લોકશાહી અને પ્રજાસત્તાક રાજ્ય છે. આ વિશે કહેવું તો બિનસાંપ્રદાયિક એટલે કેવા પ્રકારનું? ધર્મનિરપેક્ષ. ભારતમાં કોઈ પણ ખૂણામાં રહેતો વ્યક્તિ પોતાનો મનપસંદ ધર્મ પાળી શકે છે. કોઈ પણ વ્યક્તિને ધાકધમકીથી અથવા પ્રલોભનોથી, કોઈ પણ પ્રકારની લાલચથી એને ધર્મ પરિવર્તન કરાવી શકાય નહીં. સાથે સાથે સાર્વભૌમ એટલે ભારતની અખંડિતતા અને એકતા સદાય રહે, કાયમી રહે, એ બાબતનો પણ એમાં ઉલ્લેખ કરેલો છે. લોકશાહી શબ્દ ઉપર બહુ ભાર મૂકવામાં આવ્યો છે. આમ જોવા જઈએ તો લોકશાહીની વ્યાખ્યા અબ્રાહમ લિંકન સાહેબે જે આપેલી એ વિશે આપ વાકેફ છો કે લોકો વડે, લોકો દ્વારા, લોકો માટે ચાલતી સરકાર. આ લોકશાહી સરકાર એટલે કેવી સરકાર કે આખરી સત્તા પ્રજાના હાથમાં. લોકશાહીમાં દર 5 વર્ષે ચૂંટણી થાય, દર 5 વર્ષે પ્રત્યક્ષ પદ્ધતિથી, મતદાન પદ્ધતિથી, EVM સિસ્ટમથી ચૂંટણી થાય અને એમાં 18 વર્ષથી ઉપરનો કોઈ પણ મતદાતા એ પોતાના મનપસંદ ઉમેદવારને ચૂંટે અને ત્યારબાદ વળી પાછી ફરી 5 વર્ષે ચૂંટણી આવે. સાથે સાથે પ્રજાસત્તાક શબ્દ ઉપર પણ બહુ ભાર મૂકવામાં આવ્યો છે. પ્રજાસત્તાકનો અર્થ એવો થાય કે આખરી સત્તા કોના હાથમાં? પ્રજાના હાથમાં. આપણે કદાચ હાલમાં કહેતા હોઈએ કે ભાઈ રાષ્ટ્રપતિની ચૂંટણી આવી રહી છે તો રાષ્ટ્રપતિને પણ કોણ ચૂંટે છે? હા, કદાચ પ્રજા સીધી રીતે ભાગ ન લેતી હોય, 18 વર્ષથી ઉપરનો મતદાતા સીધી રીતે રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ભાગ ન લેતો હોય, પણ રાષ્ટ્રપતિની ચૂંટણીમાં પણ લોકસભા, રાજ્યસભા અને વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો એટલે કે પ્રજાએ પસંદ કરેલા પ્રતિનિધિઓની જે બનેલી જે સંસદ અને વિધાનસભા ખરી એ જ રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ભાગ લેતા હોય છે. એટલે કે રાષ્ટ્રપતિનો હોદ્દો પણ વંશ પરંપરાગત નથી અને આખરી સત્તા એ ભારતની પ્રજાના હાથમાં છે. સાથે સાથે મિત્રો, ભારતના બંધારણમાં મૂળભૂત અધિકારીનો તો વાત કરેલી જ છે, પણ સાથે મૂળભૂત ફરજોનો પણ ઉલ્લેખ કરેલો છે. હક અને ફરજ એક સિક્કાની 2 બાજુ હોય તો મૂળભૂત અધિકારીની જોડે મૂળભૂત ફરજ એક નૈતિક ફરજના ભાગરૂપે રાષ્ટ્રીય સંપત્તિને નુકસાન ન થાય, સાથે સાથે કુદરતી સંપત્તિને નુકસાન ન થાય, આ બધી કેટલીક બાબતો ઉપર આપણે પણ એક નૈતિક જવાબદારી સ્વીકારવી જોઈએ. એ બંનેનો પણ સાથે સાથે ઉલ્લેખ કરેલો છે. બીજું આગળ વાત કરીએ તો બંધારણ, આપણું બંધારણ એ કોઈ ક્રાંતિની નિપજ નથી. કોઈ એવી મોટી ક્રાંતિ થઈ, કોઈ એવો સંગ્રામ થયો અને એના ફળશ્રુતિ સ્વરૂપે બંધારણ અસ્તિત્વમાં આવ્યું એવું નહોતું. અનેક બેઠકોના અંતે ભારતના બંધારણના ઘડવૈયાઓએ ખૂબ જ ઊંડાણપૂર્વક અભ્યાસ કરી અને એમની જે ચિંતા હતી, એમનું જે ચિંતન હતું, એ એમનું જે ફળશ્રુતિ રૂપે આપણે જે કંઈ અસ્તિત્વમાં આવ્યું એ જ આપણું ભારતનું બંધારણ હતું. સાથે સાથે મિત્રો, ભારતનું બંધારણ એક આર્થિક, સામાજિક અને સંસ્કાર વિષયક દસ્તાવેજ પણ કહી શકાય. સાથે સાથે બંધારણના આમુખમાં બંધારણને એક સમજવાની ચાવી, બંધારણમાં જે કંઈ સુધારા થયા, જે કંઈ અનુચ્છેદ અંતર્ગત કદાચ કંઈક અનુચ્છેદનું અર્થઘટન કરતાં આપણને ના આવડતું હોય તો આમુખમાં સ્પષ્ટપણે એવું લખેલું છે કે કોઈ પણ કાયદાને
પૂરી રીતે સમજવા માટે અમુક પર ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે, કેમ કે કાયદાનો હેતુ, એનો આદર્શ, કાયદાની રચના કરવા પાછળ સંસદની નીતિ અને કયા પ્રકારની મુશ્કેલીનું નિવારણ કરવા માટે કયા કાયદાને જન્મ આપવો, આ બધી જ સત્તા એ સંસદના હાથમાં હોય છે. અમુકમાં સ્પષ્ટપણે લખેલું છે કે ભાઈ અમે ભારતના નાગરિકો, વી ધ સિટીઝન ઓફ ઇન્ડિયા, આટલી બાબતોને અમે પોતે સ્વીકારીએ છીએ. 26મી નવેમ્બર 1949ના રોજ આ સંવિધાનને અપનાવી તેને અધિનિયમિત કરી અમને પોતાને એને સમર્પિત કરીએ છીએ. છેલ્લે અમને પોતાને તેને સમર્પિત કરીએ છીએ અને એવો થાય કે આપણે સંપૂર્ણપણે આપણા બંધારણનું પાલન કરવા માટે, આપણા બંધારણની ગરિમા જળવાય એ માટે આપણે સંપૂર્ણપણે એમાં બંધાયેલા છીએ. મિત્રો, આપણે આગળ વાત કરીએ તો લાક્ષણિકતાઓ જોયા બાદ એમાં આમુખની પણ વાત કરી. આમુખ બાદ મહત્ત્વના આધારસ્તંભો, એમાં લોકશાહી, સાથે સાથે બિનસાંપ્રદાયિકતા, પ્રજાસત્તાક અને ભારત એક સંઘરાજ્ય. ભારત એક સંઘરાજ્યનો અર્થ એવો થાય કે ભાઈ ભારતમાં બંધારણ અનુચ્છેદ 1માં બહુ સરસ વાત કરી છે કે ભાઈ ભારત આમ જોવા જઈએ તો અનેક રાજ્યોનો સંઘ, મીન્સ યુનિયન ટેરિટરી. સમગ્ર દેશમાં એક જ સ્થળે દિલ્હીથી એનો વહીવટ થાય અને દિલ્હીથી વહીવટ કરવો ખૂબ જ અઘરો હોવાના કારણે એ અલગ અલગ 28 રાજ્યોમાં એનું વિભાજન કરવામાં આવ્યું. પણ આખરી સત્તા તો કેન્દ્ર સરકારના હાથમાં. સાથે સાથે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને સાથે સાથે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર એ પોતે કેટલીક બાબતો ઉપર કાયદા ઘડી શકે છે, એનો પણ ઉલ્લેખ કર્યો. એમાં સંઘ યાદીમાં આપણે વાત કરીએ તો સંઘ યાદીમાં કેન્દ્રીય યાદી, સંઘ યાદી, કેન્દ્ર સરકાર દ્વારા જે પ્રકારે કાયદાનું ઘડતર કરવામાં આવે એ પ્રકારની યાદીમાં લગભગ 97 જેટલા વિષયોનો સમાવેશ કરવામાં આવ્યો છે કે ભાઈ કેન્દ્ર સરકાર કઈ બાબત ઉપર કાયદા ઘડી શકે. તેમાં ખાસ તો રેલવે, નાણું સંરક્ષણ, સાથે સાથે વિદેશ નીતિ, બેન્કિંગ, ટપાલ અને કેટલીક આંતરરાષ્ટ્રીય બાબતો ઉપર કાયદા ઘડવા, એ કાયદામાં સુધારા કરવા, જૂના કાયદા રદ કરવા, નવા કાયદામાં કંઈક અંશે ફેરફાર કરવાનો હોય તેમાં ફેરફાર કરો, આ બધી જ સત્તા એ ભારતની સંસદને આપેલી છે. માત્ર એટલું જ નહીં કે કેન્દ્ર સરકાર જ કાયદા ઘડે અને રાજ્ય સરકાર એનો અમલ કરે, પણ ભારતના બંધારણમાં લગભગ 66 જેટલા વિષયો અંતર્ગત રાજ્ય સરકારોને પણ કેટલીક બાબતો ઉપર કાયદા ઘડવાની સત્તા આપેલી છે. એમાં ખાસ તો કાયદો અને શિક્ષણ વ્યવસ્થા, આરોગ્ય, કૃષિ, વાણિજ્ય, જેલોનો વહીવટ, દારૂબંધી, યાત્રાધામ, વાહન વ્યવહાર અને મિત્રો બહુ મહત્ત્વની બાબત સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ. GPSCમાં ઘણી બધી પરીક્ષાઓમાં અથવા ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે પરીક્ષાઓ લેવાય છે આ પ્રકારના પ્રશ્નો પૂછાય છે કે ભાઈ દારૂબંધી કે નીચેના પૈકી કઈ યાદીમાં આવે છે, તો કઈ યાદીનો વિષય છે. તો દારૂબંધી ઉપર રાજ્ય સરકાર કાયદા ઘડી શકે છે. દારૂબંધીનો અમલ કરવો કે ન કરવો એ જે તે રાજ્ય સરકારના હાથમાં છે. અત્યારે હાલમાં ભારતમાં 2 જેવા મિત્રો રાજ્યો છે કે જ્યાં દારૂબંધી હોય, એક આપણું ગુજરાત અને બીજું કેરળ. આ બંને રાજ્યોમાં જ દારૂબંધી છે. કોઈ પણ પ્રકારની સામાજિક વ્યવસ્થા ન ખોરવાય એટલા માટે સરકાર પોતે આવક પણ જતી કરે છે. દારૂબંધીનો ખાસ એક ગાંધીજીનું સ્વપ્ન હતું કે ભાઈ દારૂના કારણે સમગ્ર સમાજનું પતન થાય છે. એ જે તે વ્યક્તિનો ભોગ બનતું હોય એના પરિવારનું તો પતન થતું જ હોય છે, પણ એક સમાજ વ્યવસ્થા ખોરવાય અને એટલા માટે કદાચ રાજ્ય સરકારને આવક જતી કરવી પડે તો ભલે પડે, પણ દારૂબંધી ચોક્કસપણે હોવી જોઈએ અને એટલા માટે જ દારૂબંધીનો પણ સમાવેશ કર્યો છે. સાથે સાથે મિત્રો સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ, પંચાયતી રાજનું જે માળખું, બળવંતરાય મહેતા સમિતિ અને ગુજરાતમાં ખાસ કરીને અશોક મહેતા સમિતિ, બળવંતરાય મહેતા સમિતિ જે રિપોર્ટ્સ આપ્યો અને એના ઉપર પણ કાયદા ઘડવાની સત્તા એ સમગ્રપણે રાજ્ય સરકારને સોંપેલી છે. સંયુક્ત યાદીમાં અમુક કેટલાક એવા વિષયો કે લગ્ન, છૂટાછેડા, આર્થિક યોજનાઓ અંતર્ગત બંને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને એકબીજા સાથે પરામર્શ કરી આ બાબતમાં કાયદા ઘડી શકે છે. અને શેષ યાદીમાં મિત્રો જેમાં ખાસ તો કેન્દ્ર સરકાર એ રાજ્ય સરકારે સોંપેલી યાદી સિવાયના કેટલાક એવા વિષયો હોય છે કે એમાં કેન્દ્ર સરકાર એવા મીન્સ 97, 66 એન્ડ 47 આ સિવાયની જે બાકીના કોઈ પણ વિષય ઉપર જ્યારે કાયદો ઘડવાની પરિસ્થિતિ ઊભી થાય ત્યારે કેન્દ્ર સરકાર એના ઉપર કાયદો ઘડી શકે છે. સાથે સાથે મિત્રો સિટીઝનશીપ ઉપર વાત કરીએ તો ભારતમાં બંધારણમાં અનુચ્છેદ 5થી 11માં ભારતનો નાગરિક કોણ હોઈ શકે અથવા કયો વ્યક્તિ ભારતનો નાગરિક બની શકે. કારણ કે અમેરિકા અથવા સ્વિટ્ઝરલેન્ડની જેમ આપણા દેશમાં ડબલ સિટીઝનશીપ અથવા બેવડું નાગરિકત્વ નથી. ભારતમાં જન્મ લેનાર વ્યક્તિ એ પોતે જન્મથી જ એ નાગરિકત્વ મેળવી શકે છે. સાથે સાથે વંશાનુક્રમિક નાગરિકતા એટલે કે મા બાપ પૈકી 2માંથી 1 જો ભારતમાં જન્મેલી હોય તો એ પોતે ભારતનો નાગરિક બની શકે છે. આગળ વાત કરીએ તો નવા બંધારણના અમલમાં પ્રારંભ પહેલાં એટલે કે 26 જાન્યુઆરી 1950 પહેલાં ઓછામાં ઓછા 5 વર્ષ દરમિયાન જો ભારતમાં રહેનાર દરેક વ્યક્તિ એ ભારતનો નાગરિક બની શકે છે. જન્મ મરણની નોંધણી દ્વારા અધિકૃત નોંધાયેલી વ્યક્તિ ભારતનો નાગરિક બની શકે. દેશીયકરણ દ્વારા એટલે કે કોઈ અન્ય રાષ્ટ્રનું નાગરિકત્વ ત્યાગી ભારતનું નાગરિકત્વ સ્વીકારે તો એ ભારતનો નાગરિક બની શકે છે. સાથે સાથે મિત્રો ક્યારે આપણે નાગરિકત્વ ગુમાવીએ
સિટીઝનશીપ ગુમાવવાનું ક્યારે પરિસ્થિતિ ઊભી થાય તો કોઈ પણ નાગરિક એ બે રાષ્ટ્રના નાગરિક ક્યારે પણ બની શકે નહીં. અમેરિકામાં અથવા સ્વિટ્ઝરલેન્ડમાં ડબલ સિટીઝનશીપ ચાલે છે. દાખલા તરીકે આપણા ભારતમાં એક જ નાગરિક, તમે ભારતના નાગરિક હો તો પછી તમે ગુજરાતના નાગરિક રહેતા નથી. જ્યારે અમેરિકામાં એવું હોય છે, ફોર એક્ઝામ્પલ અમેરિકાનું એક ન્યૂ જર્સી શહેરમાં એવું હોય કે તમે ન્યૂ જર્સીના પણ નાગરિકનું તમને સિટીઝનશીપ મળે અને સાથે સાથે અમેરિકાના નાગરિક તરીકે પણ તમને સિટીઝનશીપ મળે છે. જ્યારે આપણા દેશમાં માત્ર એક જ નાગરિકત્વ સિંગલ સિટીઝનશીપ સ્વીકારેલું છે. નાગરિકત્વ આપણું ક્યારે રદ થાય? તમે જ્યારે બીજા દેશના નાગરિક બનતા હોય ત્યારે ઓટોમેટિક તમે તમારા પોતાના દેશના નાગરિક મટી શકો. સાથે સાથે 15 ઓગસ્ટ 1947 પછી ભારતમાંથી પાકિસ્તાન હિજરત કરી ગયેલી વ્યક્તિઓ ભારતની નાગરિક ગણાશે નહીં. એ પણ ભારતના બંધારણમાં એનો સ્પષ્ટ ઉલ્લેખ કરેલો છે. હવે મિત્રો મૂળભૂત અધિકારો વિશે વાત કરીએ તો ભારતના બંધારણમાં ભાગ 3માં અનુચ્છેદ 12 થી 35માં બહુ સરસ વાત કરી છે કે ભાઈ મૂળભૂત અધિકારો એટલે શું? મૂળભૂત અધિકારો એટલે મિત્રો મૂળભૂત હક પણ એને કહી શકાય, માનવ અધિકાર પણ કહી શકાય અને વિશેષમાં એને વ્યાખ્યા આપી હોય, એની વિભાવના આપી હોય તો વ્યક્તિના સર્વાંગી વિકાસ માટે આવશ્યક પરિસ્થિતિઓ. વ્યક્તિના સર્વાંગી વિકાસ માટેની જો આવશ્યક પરિસ્થિતિઓ એના જન્મતાની સાથે જ જો ઊભી થતી હોય અને એટલા માટે જ ભારતના રાજ્ય બંધારણમાં કેટલાક મૂળભૂત અધિકારો આપવામાં આવે છે. મૂળભૂત અધિકારોને માનવ અધિકાર તરીકે પણ સ્થાન આપવામાં આવ્યું. શરૂઆતમાં આવા અધિકારીની સંખ્યા 7 હતી, પરંતુ ઈસવીસન 1976માં બંધારણના 44માં સુધારા અંતર્ગત સંપત્તિના અધિકારને મૂળભૂત અધિકાર તરીકે રદ કરવામાં આવ્યો અને એની સાથે જ મૂળભૂત અધિકારીની સંખ્યા 6 થઈ. પરંતુ બંધારણના 93 સુધારા અંતર્ગત મૂળભૂત અધિકારોમાં 21 ક જોડીને મફત અને ફરજિયાત શિક્ષણ આપવાનો અધિકાર એમાં એડ કરવામાં આવ્યો. હાલમાં મૂળભૂત અધિકારોની સંખ્યા 7 છે. સમાનતાનો અધિકાર, સ્વતંત્રતાનો અધિકાર, શોષણ સામેનો અધિકાર, ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર, શિક્ષણ અને સંસ્કૃતિ વિષયક અધિકાર, બંધારણીય ઇલાજોનો અધિકાર અને શિક્ષણ મેળવવાનો અધિકાર. આ 7 અધિકારો આપણને જન્મતા સાથે જ પ્રાપ્ત થયેલા છે. 6 થી 14 વર્ષના બાળક, કોઈ પણ વિદ્યાર્થી એ પોતે 6 થી 14 વર્ષ દરમિયાન એને મફત અને ફરજિયાત શિક્ષણની જોગવાઈ એ રાજ્ય સરકાર દ્વારા પણ કરવામાં આવી છે. સાથે સાથે મૂળભૂત અધિકારીઓમાં બંધારણીય ઇલાજોનો અધિકારો ઉપર હું વિશેષ ભાર મૂકીશ, કારણ કે મોટાભાગે GPSCની પરીક્ષામાં 2002માં પણ જે GPSC લેવાયેલી અને ત્યારબાદ 2008માં પણ